સાબરકાંઠા જિલ્લાની તમામ એસટીના પૈડા થંભી ગયા છે અને જેને લઈને વિકલાંગ મુસાફરો મુશ્કેલીમાં. સમગ્ર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ એસટી બસ કર્મચારીના 16 જેટલી માંગણીને લઈ આજે મા સીએલ પર ઉતર્યા છે, જેને લઈ સાબરકાંઠા જિલ્લાના તમામ એસટી બસના પૈડા થંભી ગયા છે અને જેને લઈ વિકલાંગ મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો આજે વિકલાંગ ખેલ મહાકુંભ અંતર્ગત વિકલાંગોને 5 ઇસ્યુ કરવાના હતા, જેમાં મોટી સંખ્યામાં વિકલાંગ ખેલાડીઓ આજે પોતાના પૈસે જવું પડશે. આમ તો અન્ય વાહનોમાં તેમને બેસવાની પણ તકલીફ પડતી હોય છે, પરંતુ આજે હું અતુલભાઈ પરમાર, સાબરકાંઠામાંથી આ જિલ્લામાં ખેલ મહાકુંભમાં ખેલાડીઓ રમતમાં ભાગ લે છે અને સારામાં સારો દેખાવ કર્યો છે. રાજ્ય લેવલે પણ આ ખેલાડીઓ ભાગ લઈને આવેલા છે, પણ પહેલી જ વાર આ લોકો નેશનલ લેવલની રમતમાં ભાગ લેવા માટેનું કેટેગરીનું આઈ કાર્ડ મેળવવા માટે અમદાવાદ જવાનું છે. અને જે અમે રાત્રે નક્કી કર્યું હતું કે આપણે છે સરકારી બસમાં જવાનું છે, પણ આ હડતાલ હોવાથી અમારા આ બધા ખેલાડીઓનું પોતાનું ખિસ્સાનું ભાડું ખર્ચીને આજે જવું પડશે અને આ પહેલી જ વાર નેશનલ લેવલનું કેટેગરીનું આઈ કાર્ડ લેવા માટે ભાગ લેવા માટેનું આવ્યો વારંવાર તકો નહીં આવતી. આ કેટલા લોકો છો? અમે 10 માણસો છીએ, 10 દિવ્યાંગ ખેલાડી છીએ. અતુલભાઈ પરમાર. મારું નામ ધ્રુવ. અમે બધા અમદાવાદ નેશનલ કાર્ડ લેવા જઈએ છીએ અને બસના હડતાલથી અમે પોતાનું ભાડું ખર્ચીને જઈએ છીએ બેસવાની. મારું નામ પ્રકાશ વાઘેલા છે. અમે દિવ્યાંગ વ્યક્તિઓ, આશરે 10 દિવ્યાંગ વ્યક્તિઓ આજ રોજ હિંમતનગરમાં થી અમદાવાદ જવા માટે નેશનલ હેન્ડીકેપ સર્ટિફિકેટ લેવા માટે આઈડી કાર્ડ લેવા માટે જવાના છીએ, પણ અત્યારે હાલ બસોની અસગવડ હોવાને કારણે પ્રાઇવેટ વાહનમાં જવાની તકલીફ ઊભી થઈ છે અને પ્રાઇવેટ વાહનમાં જવા માટે આશરે 1500 થી 2000 ખર્ચો આવી રહ્યો છે, જે અમારે પોતાના ખિસ્સામાંથી ભોગવવાનો રહેશે. અને એક તો અમે પોતે બેરોજગાર છીએ ને પોતાના ઘરના પૈસા ખર્ચવા પડે એવી તકલીફ ઊભી થઈ છે. હડતાલને લઈ આ મુસાફરો પણ રજળી પડ્યા છે. બ્યુરો રિપોર્ટ, KTV ન્યૂઝ, ગુજરાતી, સાબરકાંઠા.